છે. આ 9 વર્ષ દરમિયાન આપણે જોયું છે કે ઘણા બધા માર્કેટ એક્સપર્ટ્સ આવ્યા છે અને એમનું ગાઈડન્સ આપ્યું છે. પણ આ સ્પેશિયલ પર્વે આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે ડીએસપી ઇન્વેસ્ટમેન્ટ્સના હેમેન્દ્ર કોઠારી. હેમેન્દ્રભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ અ વેરી વોર્મ વેલકમ તમને CNBC બજારમાં. તમને જાણીને ખુશી થશે કે 9 વર્ષ અમે કમ્પ્લીટ કરી રહ્યા છે અને તમને ખબર નહીં યાદ છે કે નહીં, પણ તમે આ 9 વર્ષથી અમારી સાથે સંકળાયેલા છો, કારણ કે જ્યારથી અમે શરૂઆત કરી હતી ત્યારથી તમે અમારી સાથે છો અને તમારું ગાઈડન્સ હેઝ હેલ્પ્ડ આર વ્યુઅર્સ અને અસ એઝ વેલ. હું બહુ હેપી છું કે આ તમે કહો છો. હું 9 વર્ષથી શરૂઆતથી તમારી સાથે છું. આઈ એમ વેરી પ્રાઉડ કે તમે આટલું સારું કરો છો. અમારા બધા ગુજરાતમાં લોકો બધું તમારું સાંભળે છે એન્ડ ઇટ ઇઝ ધ મોસ્ટ પોપ્યુલર બિઝનેસ ન્યૂઝ જે થાય છે ગુજરાતમાં એ તમારા જ છે. તો આઈ એમ વેરી હેપી વિથ દેટ. સો ડુ યુ થિંક, કારણ કે જ્યારે અમે શરૂઆત કરી હતી ત્યારે વી વર ધ ફર્સ્ટ ઇન ધીસ કાઇન્ડ ઓફ બિઝનેસ અને હજી પણ વી આર ધ ઓનલી વન ઇન બિઝનેસ કમ્યુનિટી જો વાત કરીએ તો તમને લાગે છે કે being a Gujarati channel, ગુજરાતી બિઝનેસ કમ્યુનિટીને એક ચેન્જ કરાવ્યો હશે કે એક ડિફરન્સ કર્યો હશે? ડેફિનેટલી. આ 9 વર્ષમાં તમે જુઓ જે તેજી આવી અને જે પ્રમાણે માર્કેટ ગયું ઉપર ગયું તે તમારો ઘણો હાથ છે એમાં. તમે પ્રોપરલી ઇન્ફોર્મેશન આપો છો, તમે પ્રોપરલી લોકોને બોલાવો છો અને એ લોકોને સમજાવો છો. તો લોકોને તો જાણવું છે વધારે કે શું ફેરે લોકો આવે છે અને વાત કરે છે. એ બધાને ઘણો ઇન્ટરેસ્ટ છે એમાં. અને એટલે કોંગ્રેચ્યુલેશન્સ ટુ યુ કે તમે 9 વર્ષ આવે સારી રીતે તમે કાઢ્યા ફોર ઇન્વેસ્ટર્સ. કમિંગ બેક ટુ ફાઇનાન્શિયલ માર્કેટ્સ, જે અમારું વી હેવ ટુ ડીલ વિથ ફાઇનાન્શિયલ સેક્ટર અત્યારે જોઈએ તો ઇઝ બઝિંગ. હા, ઇન્ડિયા એક બઝિંગ હવે એક ગ્રાઉન્ડ બની ગયું છે. ઇક્વિટી માર્કેટ જોઈએ, અગેન ઇટ્સ બઝિંગ જસ્ટ લાઇક અસ. બજાર જે કહીએ છીએ આપણે કે બજાર ઇઝ બઝિંગ, અમે પણ બઝ થઈ રહ્યા છે અત્યારના. કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે ઇવોલ્વમેન્ટ થયું છે ફાઇનાન્શિયલ માર્કેટ વિઝ જે ઇક્વિટી માર્કેટનું જે આપણું ઇન્ડાઇસ છે જે વધી રહ્યું છે, તમે કઈ રીતનું ગ્રોથ જોઈ રહ્યા છો? આઈ થિંક આપણા માર્કેટ તમને ગેરંટી આપું તમને કે 5 વર્ષમાં ડબલ થઈ જશે. આપણું જે બી રેકોર્ડ લેવલ છે તો બી કહું તમને એ તો થવાનું છે. એના કારણો શું છે? તમે જુઓ તો આ છેલ્લા 9 વર્ષમાં whether it coincide with the government, must give a credit to our Prime Minister. Narendra Bhai has done such a wonderful thing by taking decisions and difficult decisions and progressive decisions, motivating the business people ની અંદર કેમ આગળ જવું. તો આપણે શું ચીજ જોઈએ હવે અને આપણે ઇન્ડિયામાં થવું જોઈએ, જે થઈ રહ્યું છે પણ વધારવી જોઈએ. એજ્યુકેશન આપણું જે છે તેમાં મોર યુનિવર્સિટી કેમ આવે? જે ટેકનોલોજીની કંપનીઓ છે કે પછી આપણે મેન્યુફેક્ચરિંગ વી આર લિટલ બિહાઇન્ડ દેન ચાઇનામાં. તો આપણે આગળ કેમ વધારીએ મેન્યુફેક્ચરિંગ? સો એને માટે એન્જિનિયર્સો, એને માટે એની નીચે નંબર 2 લેવલ ઓલ્સો વી રિક્વાયર મોર એન્ડ મોર યુનિવર્સિટીઝ કમિંગ અપ. ઇવન ફોર અંડર ગ્રેજ્યુએશન માટે તમે ટ્રેન કરો લોકોને. તો વોટ ઇઝ રિક્વાયર્ડ ઇઝ ટ્રેનિંગ. અને આઈ થિંક એ થઈ રહ્યું છે. ઇઝ નોટ ડેટ નથી થઈ રહ્યું, પણ આપણી સ્પીડ વધારે પડશે એની અંદર. સો લોકો અહીંયા જ્યારે આજે ગયા છે મોદીજી, આફ્ટર તમે જુઓ લાસ્ટ 3 વર્ષમાં પર્ટિક્યુલરલી, એક તો આપણે જોયું પહેલાં દેશ ચાઇનાથી શરૂ થયું અવર પેન્ડેમિક શરૂ થયું. આ પેન્ડેમિક જે થયું તેની અંદર લોકોએ ઘણા પૈસા કરન્સી પ્રિન્ટ કરી. India was one of the wiser. They did not do so much of printing, but they give the surplus food supply to the poor. And that today stands in good for us at this moment, because
our inflation has not gone to the level the other countries we are seeing just movement. Our interest rates has been kept stabilized on the point of view. Our industries today are doing reasonably well, and I am sure we are now have to come to a level, a very competitive level. That is what is important. We require to attract not only foreign portfolio investment, but we require foreign direct investments. And for that, there are certain things which we require to do. One, there is somewhere where the central government passe kya, which is like a one window clearance, what we say, that is the ease of doing business. શરૂઆત તો સર થઈ ગઈ છે, પણ આઈ થિંક હજુ ઘણું બધું કામ નહીં, શું થાય છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર પરમિટ તો જલ્દી મળી જાય છે, પછી સ્ટેટ ગવર્મેન્ટ તો ઘણીવાર એના બ્યુરોક્રેસીમાં ફસાઈ જાય છે. So we require to that improve, and which I think Modi ji and his team is trying their best. But we require to see that people, જે બહારના લોકો આવે છે એને ઘણીવાર સમજ નથી પડતી કે કેવી રીતે કરવું. જી, તો શું તમે એ એક ફેક્ટર જોઈ રહ્યા છો કે હા, ઇન્ડિયા એક સેન્ટર ઓફ અટ્રેક્શન જરૂરથી છે વર્લ્ડ વાઇડ હવે, અને બધાને ઇન્ડિયા આવવું છે. ઇવન હમણાં જ્યારે મોદીજી યુએસમાં હતા ત્યારે મેં ઇલોન મસ્કે બી કહ્યું છે કે ટેસ્લાનું અહીંયા કંઈક શરૂઆત કરશે. સો બધા એવરીબડી ઇઝ આઈંગ હિયર, બટ તમને લાગે છે કે બિકોઝ સ્ટ્રક્ચરલ બહુ ડિફિકલ્ટીઝ પડતી હોય છે, ઇઝ ઓફ ડુઈંગની જે તમે વાત કરી ઘણી બધી લોટ્સ ઇઝ ઓફ ડુઈંગ બી ઇમ્પ્રૂવ થાય છે, એ નથી કે નથી થતું. આપણે which is another thing which Modi ji has done recent past last few years માં is creating a leadership. He is even creating an university in Ahmedabad for leadership માટે. So I think આપણે એક તો leadership in the government and outside, we require more leaders to come out, and that is today's is required. યંગ જનરેશનમાં તમને જોઈએ મળી આવશે, અને મે બી દેટ્સ વાય તમે કહો છો કે એડ્યુકેશન. Education, of course, is important. Education, higher education is important. Even higher education, not necessarily graduation in the colleges, but even a specialized training basis also institutions. Manufacturing training, efficiency, skill training, skill development. એના ઇન્સ્ટિટ્યુશન્સો વધારવાની જરૂર છે, હજારોમાં, નોટ 100-200. સો દેટ ઇઝ એની રિક્વાયરમેન્ટ છે. લોકોને કામ કરવું છે, અને હવે લોકો શિફ્ટ થઈ રહ્યા છે સિટીમાં. સો વી રિક્વાયર ડેવલપમેન્ટ ઓફ સિટીઝ, વી રિક્વાયર ડેવલપમેન્ટ ઓફ ઓલ્સો એટ ધ સેમ ટાઈમ ધ ટ્રેન પીપલ કમિંગ. ઇનફેક્ટ હેમેન્દ્રભાઈ, હમણાં જ આપણે જોયું કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અમેરિકા થ્રુથી પાછા આવ્યા, ડિફેન્સ ડીલ થઈ છે, ટેકનોલોજી ટ્રાન્સફરની જે વાત થઈ છે વિચ ઇઝ વન ઓફ ઇટ્સ કાઇન્ડ ફોર ઇન્ડિયા, કારણ કે કોઈ પણ દેશે બીજા દેશની ટેકનોલોજી ટ્રાન્સફર નથી કર્યું. ટ્રેડ એન્ડ બિઝનેસમાં ઇન્ડો અમેરિકન પાર્ટનરશિપ પહેલેથી જ રહી છે. કઈ રીતના તમે ઇન્ડો અમેરિકન રિલેશનશિપ જોઈ રહ્યા છો, કઈ રીતનો બેનિફિટ ભારતને થઈ શકે છે? I think US and India both are democratic countries. We are the largest, they're maybe second largest. So I think having a partnership is required in various fields. In business, in education, in learning on both sides, on technology and health. So I think it's a natural shift. And I hope our relationship will increase more. Also, આપણે જોઈએ તો બીજી countries બી, Japan. Now, હું વચ્ચે હમણાં જ મળેલો થોડા દિવસ પહેલાં જાપાનીઝ કાઉન્સિલ જનરલને અહીંયા. તો they study well about India, એમાં સ્ટડી ઘણું કર્યું છે એને. So એ લોકો બધાના હજી આપણે ટચ નથી કર્યું બેસ. So there is so many countries હજી આપણે જઈને એન્કરેજ કરીને પૈસા લાવવા જોઈએ, અને પૈસા કરતાં બી એ લોકોની ઇન્ડસ્ટ્રી અહીંયા મૂકે. જે ટોયોટા ઇઝ ડુઈંગ અહીંયા કેવું સારું કરી રહ્યા છે, તો એવી ઘણી મારુતિ સુઝુકી સારી કરી રહી છે. તો એક બીજી કંપનીઓ એ લોકો કેમ એ લોકો મૂકે અહીંયા. યુરોપિયનમાં બી ઘણી કંપનીઝ છે, જર્મનીથી આવી શકે એમ છે, ફ્રાન્સથી આવી શકે એમ છે,
યુકેથી આવી શકે એમ છે. સો આપણે એ કન્ટિન્યુઅસલી માર્કેટિંગ ઓફ ઇન્ડિયાના શું સ્ટ્રેન્થ છે, ઇન્ડિયાના એન્ટરપ્રેન્યોર સાથે લઈ જવું અને વાત કરવી એ લોકો સાથે. કોઈ બી લીડર જતા ઇન્ડિયામાંથી તો દેટ ઇઝ ગોઈંગ ટુ બી કન્ટિન્યુઅસલી રિક્વાયરમેન્ટ. કારણ કે વી આર એઝ એ મેં કહ્યું પહેલાં પ્રમાણે કે આપણે નથી ઇમર્જિંગ નોર ઇમર્જ, વી આર સમવેર ઇન ધ મિડલ ઓર નિયર ટુ ઇમર્જ સિચ્યુએશન. સો આપણે હજી કામ કરવાની જરૂર છે. આપણે જોઈ રહ્યા છીએ કે અબ્રોડથી પણ પાછા ઇન્ડિયા તરફ આવી રહ્યા છે, બિકોઝ હમણાં ભારત એક સેન્ટર અટ્રેક્શન પર છે. બિકોઝ આપણું એક જે અત્યારના આપણે જોઈ રહ્યા છીએ, જે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી જે આપણે જોઈ રહ્યા છે, ઇટ્સ ઇવોલ્વિંગ ઇન લાઈક મેગ્નિફિસન્ટ વેમાં. પછી ઇકોનોમી પર સે હોય, માર્કેટ્સ હોય, તમને શું લાગે છે કે ઇન્ડિયા કઈ રીતના ડિફરન્શિએટ થઈ ગયું છે રેસ્ટ ઓફ ધ વર્લ્ડથી? જો અગર તમે ફ્યુ પોઈન્ટ. આપણે એમ જોઈએ તો ઇન્ડિયાની અંદર બહુ મોટું માર્કેટ છે પહેલાં તો, બિકોઝ ઓફ પોપ્યુલેશન આપણું. એટલે ઇન્ડિયામાં એડવાન્ટેજ શું છે કે એ લોકો અહીંયા આવીને મેન્યુફેક્ચરિંગ નાખે તો ઘણું માર્કેટ. એ લોકો એપલે શરૂ કર્યું, એપલ ઘણા ફોનો અહીંયા જ વેચાય છે. તો એ લોકોને એક માર્કેટ અહીંયા લોકલ મળી ગયું. આપણો એક એડવાન્ટેજ છે કે ટેકનોલોજીની અંદર વી આર ક્વાઇટ સોફ્ટવેરમાં વી આર ક્વાઇટ ગુડ. સો વી આર સોફ્ટવેર, વી આર ટ્રેન પીપલ, સર્ટન લેવલ્સ અવેલેબલ. સો ઇટ્સ નોટ દેટ કે આપણી પાસે નથી. અહીંયા પીપલ ફિલિંગ એટ્રેક્ટિવ, બટ ઘણા લોકોને એટલી ખબર નથી. તમે નેક્સ્ટ 2-3 વર્ષમાં જોશો તો આ જે પ્રોગ્રેસ જે ચાલુ છે તે એની એફેક્ટ ઘણી પડશે. પછી વેરિયસ કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, રોડ કન્સ્ટ્રક્શન, એરપોર્ટ્સ, પોર્ટ્સ. ઇટ ઇઝ ગોઈંગ ટુ મેક અ હ્યુજ ડિફરન્સ ફ્યુચરમાં. એનો ઘણો ફરક પડશે એની અંદર. આઈ એમ વેરી બુલિશ ઓન જનરલી ઓફ ઇન્ડિયન માર્કેટ, બટ દેટ ડઝન્ટ મીન ઇન બિટવીન હિકઅપ્સ નહીં આવે, વિચ આવશે અને પ્રોફિટ ટેકિંગ થશે. હમણાં રેનની જરા વારી છે ફોર એક્ઝામ્પલ. સો એના હિસાબે થોડું માર્કેટમાં પ્રોફિટ ટેકિંગ આવી શકે છે. પણ પછી ઇન્વેસ્ટ ક્યાં કરવું? આજે ગ્રોથ કરવો હોય એ લોકોને તો ઇક્વિટી ઇઝ થિંગ વિચ યુ હેવ ટુ ડુ, એન્ડ થ્રુ મ્યુચ્યુઅલ ફંડ ઓર ડાયરેક્ટલી, બટ પીપલ આર કમિંગ ફોરવર્ડ. તો તમે જે વાત કરી કે ઇન્વેસ્ટ ક્યાં કરવું, હવે બધા જ જે આપણા ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ છે, અને કોઈ વખત એવું થતું હોય છે કે ક્યાં કરીએ, જ્યારે આખું સેક્ટર બધા જ માર્કેટ બી ચાલતું હોય છે ત્યારે વધારે વરિસમ થઈ જતું હોય છે, બિકોઝ ચોઇસ એકદમ એમ્પલ થઈ જતો હોય છે. અકોર્ડિંગ ટુ યુ તમને શું લાગે છે કે કયા સેક્ટર્સમાં એક વધારે તમે આગળ જતા બૂમ જોઈ રહ્યા છો? કઈ નેક્સ્ટ રેલીમાં કયા એવા સેક્ટર્સ પાર્ટિસિપેટ કરશે? એવું કંઈ વન પર્ટિક્યુલર સેક્ટર જવાની જરૂર નથી એની અંદર. બાય એન્ડ લાર્જ ઘણા મિડ કેપ કંપનીઝ અને સ્મોલ કેપ કંપનીઝની અંદર વોટ ગ્રોથ વી હેવ બીન સીઈંગ ઇઝ ફિનોમિનલ. પેલા કેબલ કંપની હતી તે બધા કેબલ કંપની કેટલી વધી ગઈ. યુ આર સેઈંગ ઇટ, ડિફેન્સ કનેક્ટેડ કંપનીઝ કેટલી વધી ગઈ. દેર ઇઝ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી ઇઝ ડુઈંગ વેલ. Various chemical ancillary companies are doing very well. They are exporting and also over here એ લોકો વેચી રહ્યા છે. તો તમે આજે ઇન્ડસ્ટ્રી, આજે ઓટોમોબાઈલ, સી ચેન્જ ઇઝ ટેકિંગ પ્લેસ ઇન ઓટોમોબાઈલ. હવે ઇલેક્ટ્રિકલ કાર શરૂ થશે. સો ટેસ્લા તો આવે છે, બટ લુક એટ ટાટાસ, વોટ દે આર ડુઈંગ, અનબિલિવેબલ વે દે ગ્રોઈંગ ઇન દેટ. સો આઈ એમ વેરી બુલિશ ઓન ધ હોલ. Temporary hiccups, if there is a monsoon થશે તો temporary hiccup આવશે, but these are all temporary. This is not going to be a permanent. I would suggest, I think investors systematic investment જે કરતો રહેશે તેને ફાયદો છે. તમને લાગે છે કે ઇન્ડિયન ઇન્વેસ્ટર પર સે તમે એક ચેન્જ જોઈ રહ્યા છો? તમને લાગે છે કે વધારે હવે એડ્યુકેટેડ થતો જાય છે ઇન્ડિયન ઇન્વેસ્ટર કમ્પેર ટુ અર્લિયર યર્સ, બિકોઝ હી નોઝ કે ક્યાં કરવું, ક્યાં નહીં કરવું, કઈ રીતના કરવું? ઘણા યંગસ્ટર્સ, even housewives, they all are taking interest in the market now. So our number of investors are increased 5 times.
આઈ થિંક 5-7 કરોડ માણસ, કેટલા માણસ મને એક્ઝેક્ટલી યાદ નથી, બટ એની ઉપર થયા છે હવે, અને વધતા જાય છે. તેમાં આ પેન્શન ફંડના પૈસા હવે ઇક્વિટીમાં આવે છે. હવે તમે આ જુઓ તો પ્રપોર્શન ઓફ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોમ આઉટસાઇડ ઇન્ડિયામાં બી એટલું જ થાય છે વધારે, અને ફોરેનર્સ કન્ટિન્યુઅસલી આવે છે. આથી ચાઇના +1, હવે ઇન્ડિયા +1 જોઈએ તો તમે મૂકો ત્યાં. બીજું તમે જુઓ શું થયું છે કે આ વોર પછી the way India has diplomatically also, rightly so, they have been keeping friendship. They are saying it settlement by discussion, and they are keeping, and we are fortunate to continue આપણે ઓઇલ હજી બી મળે છે. So there are some of the good factors which we are having luckily, thanks to very well managed and very well diplomatically manage this affair. Its situation in Europe is that way is not very good. So there are not ઘણી કંપનીઓ છે નહીં એવી. તમે જુઓ તો તમે યુરોપમાં ઇન્વેસ્ટ કરશો, બધાને પૂછીએ તો બધા ના પાડે છે. યુએસમાં સમ કંપનીઝ, એઆઈ હમણાં ચાલુ છે જોરમાં, તો એ અમુક જાતની ટેકનોલોજી કંપની જરા જોર કરે છે. So I think we have to see what kind of companies will do well. We have to see whether Japan will come. People concerned છે એમના કે વેલ્યુએશન જરા હાઈ છે, તમારા મલ્ટિપલ્સ હાઈ છે. They are comparing sometimes with other countries, but our growth is higher. So that's one other aspect which is there. And so I think India is better off. And મેં કહ્યું એ પ્રમાણે કે પ્રોફિટ ટેકિંગ આવે તો નવાય નહીં, અને આવે તો સારું ઘણી વાર. જી, ખરી વાત છે. અને ઇમર્જિંગ માર્કેટમાં આપણે ભારતને તમે કઈ રીતના મૂકી રહ્યા છો? બિકોઝ બીજા બી એશિયન કન્ટ્રીઝ છે. હું હમણાં એક યુએસ અને યુરોપિયન માર્કેટ્સ તો હું બાજુ પર જ રાખું છું, કારણ કે જે રીત એ લોકોની જે અત્યારના કોઈ ઇમર્જિંગ માર્કેટમાં I don't think we are emerging market. We are nearly immersed. So we are somewhere between emerging market and emerging market. Okay. So આપણે વચ્ચે છે ક્યાંક. So I don't want to compare with other. Can you compare with Brazil? No. Can you compare with whom? There is only China which is there, which has its own strength and weaknesses. It is not a democracy. પણ જે ચાઇનાની અત્યારના કન્ડિશન છે, તમને લાગે છે ઇટ્સ હેલ્પિંગ ઇન્ડિયા ટુ પુશ ફોરવર્ડ? It is what's happened in last few years, particularly જે થયું છે 2-3 વર્ષમાં, કોવિડ કે પછી various reason there is no democracy there. So એ હિસાબે જોઈએ તો India has an advantage. We have caught independent judiciary. So it makes a difference for the foreign companies. The question which I said is central and state government coordination જેટલું વધારે થશે, એ તો ગુજરાતનું કોર્ડિનેશન સારું છે, તો લોકો આવે છે પૈસા ગુજરાતનું. જ્યાં કોર્ડિનેશન રહેશે સેન્ટ્રલ સ્ટેટનું, અને જ્યાં પરમિશન અને લોકોને જેમ હેલ્પ મળે, ઘણા ઉદાહરણ છે એવા કે લોકો આવીને પૂછે છે સ્ટેટ ગવર્મેન્ટમાંથી, ગુજરાતમાં પર્ટિક્યુલરલી, કે તમને શું તકલીફ છે. આવું સ્ટેટ ગવર્મેન્ટના ઓફિસરો આવીને પૂછે, દેટ ઇઝ મને તો નવાઈ લાગી. અહીંયા એવું બધી સ્ટેટમાં થતું નથી. તો કમિંગ બેક ટુ ફાઇનાન્શિયલ માર્કેટ્સ, આપણે જે હાઈઝ અત્યારના જોઈ રહ્યા છીએ, એફપીઆઈઝ એફઆઈઆઈઝનો જે હવે આપણે જોઈ રહ્યા છીએ કે પાછલા દિવસોમાં પાછા આવી રહ્યા છે, ઇન્વેસ્ટ કરી રહ્યા છે, તમને એમ લાગે છે કે દે ફીલ મોર કમ્ફર્ટેબલ? ઓલ્ધો આપણો પોલિટિકલ સિચ્યુએશન વોઝ બેલેન્સ્ડ ફ્રોમ ડે 1, જ્યારથી 9 વર્ષથી જ્યારથી નવી ગવર્મેન્ટ આવી છે ત્યારથી, પણ તમને લાગે છે કે રેગ્યુલેશન્સ આર પ્રોપર અને દે ફીલ સેફ ટુ ઇન્વેસ્ટ ઇન ઇન્ડિયા? Yes, surely. I think our regulations are not safe. Sometimes a little over-regulated, but we are safe. Yeah. So going forward, તમે કઈ રીતના જોઈ રહ્યા છો? ઇક્વિટી વર્સિસ ડેટ, કઈ રીતનો ચોઇસ ઇન્વેસ્ટરે કરવી? ઇન્વેસ્ટરને બેઝિકલી પોતાનો રિસ્ક પ્રમાણે જોવું જોઈએ. એની એજ કઈ છે, એનું કમાવાનું એ પ્રમાણે
એ ક્યારે રિસ્ક લઈ શકે વધારે? વેન હી ઇઝ યંગર. વેન હી કેન ટેક લેસ રિસ્ક વેન ઇઝ ગેટિંગ ઓલ્ડર. જ્યારે ઓલ્ડર થાય ત્યારે કેપિટલ પ્રિઝર્વેશનનું હોય. જ્યારે યંગર હોય તો ઈ કેન ટેક અ રિસ્ક કે કમાશે ને પાછું મૂકશે. સો એ અલગ અલગ રીતે ટાઈમની હિસાબે, એજની હિસાબે કેટલા પૈસા છૂટા છે, એની ડિમાન્ડ શું છે. લોકોની ડિમાન્ડ પહેલાં હાઉસિંગ પર હોય, પછી એનું સરપ્લસ બની ઇક્વિટીમાં જાય. યા તો પહેલાં એ લોકો રહેતા હોય ઘરે ભાડે, તો પૈસા બનાવીને પછી મૂકે. હવે તો એ પણ સિનારીઓ ચેન્જ થઈ રહ્યો છે. કોઈને ઇન્વેસ્ટ નથી કરવું, લીઝ પર રહ્યું છે. બિકોઝ વાય ટુ ઇન્વેસ્ટ? યંગ જનરેશનની હું વાત કરી રહી છું કે ઘરમાં શું કામ અમે આટલું મોટું કેપિટલ પહેલાં ઇન્વેસ્ટ કરી દઈએ. એ બી સારું છે. આઈ ટેલ યુ કે જેટલું ધારો કે સ્પેન્ડ બી કરે તો એ બી પાછું બિઝનેસની ઇન્ડસ્ટ્રીમાં જાય છે, તો એ પાછું એનો જોબ મળશે લોકોને. સો એવું કંઈ નથી કે સ્પેન્ડ નહીં કરે એ ખોટું છે. સ્પેન્ડ તો થાય તો સારું જ છે. તમને શું લાગે છે કે ઓફકોર્સ આપણે હવે $5 ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી રહ્યા છે. કયા એવા ફેક્ટર્સ છે જે વધારે પુશ કરી શકે છે, વધારે અર્લીયર વી કેન અચીવ દેટ, અને કયા એવા ફેક્ટર્સ છે જે ઇન્ડિયા હજી લેક કરી રહ્યું છે? એક તો ફેક્ટર એ છે કે હાઉ ટુ ડુ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. દેટ્સ ધ મેઇન ફેક્ટર વિચ ઇઝ ઇમ્પ્રુવડ અ લોટ. ઘણું ઇમ્પ્રૂવ થવું છે, હજી ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. સેકન્ડ થિંગ, સમટાઈમ્સ સેકન્ડ લેવલ થર્ડ લેવલ where government junior officers or income tax or other agencies, they should be more friendlier, which is required. And how we can try to see that aspect, one. Second aspect is we try to see that how we can attract Indian companies and foreign companies. What do they require? They require land, they require water, they require, we're not very far from ports or airports, depending on what they are manufacturing on site. So today there is a way the road construction is taking place in India is amazing. Even railway પર now focus થઈ રહ્યું છે. So I am very optimist on this matter. You'll see different centers coming up in next 10 years' time. So finally, એક જો ગુરુ મંત્ર આપવો હોય, because our viewers deserve the best and you are the best in giving that. As a કઈ રીતના આપશો ઇન્વેસ્ટમેન્ટ અને ટુ ક્રિએટ ધ વેલ્થ રાધર ફોર ધ અમારા જે દર્શકોને જો ક્રિએટ વેલ્થ કરવી હોય તો શું ગુરુ મંત્ર આપશો? એક તો નોટ કેરીડ અવે. બિઝનેસની અંદર રૂમર્સ પર કેરીડ અવે નહીં થવું જોઈએ. લોકોએ થોડું સ્ટડી કરવું જોઈએ, રિસર્ચ કરવું જોઈએ. એનું મલ્ટિપલ શું છે, પી મલ્ટિપલ ફોર એક્ઝામ્પલ, પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો, એનો ગ્રોથ શું છે, કઈ જાતની મેનેજમેન્ટ છે, પાસ્ટ રેકોર્ડ શું છે મેનેજમેન્ટનું, એ થોડી ચીજો જોઈએ ઇન્વેસ્ટરો. એ પોતે ડાયરેક્ટ કરતા હોય ઇન્વેસ્ટમેન્ટ તો. બાકી મ્યુચ્યુઅલ ફંડની અંદર એ લોકો થ્રુ કરી શકે છે. એની અંદર એ લોકોએ જવું જોઈએ કેવી જાતના લોકો છે, ઓનેસ્ટ છે, ઇન્ટિગ્રિટી છે, વેરિયસ થિંગ્સ વિચ આર રિક્વાયર્ડ. ઓફકોર્સ પરફોર્મન્સ ઓલ્સો ઇઝ ઇમ્પોર્ટન્ટ ઓન દેટ સાઇડ. સો એ પ્રમાણે જવું જોઈએ અને દે શુડ કમ ફોરવર્ડ. ઓન દેટ નોટ, થેન્ક યુ સો મચ હેમેન્દ્રભાઈ. તમારો ટાઈમ સ્પેર કર્યો અને અમારી સાથે વાતચીત કરી, અને થેન્ક યુ ફોર બિંગ પાર્ટ ઓફ આવર જર્ની ટુ. થેન્ક યુ વેરી મચ ટુ યુ કે તમે તમારા 9th યરમાં બી મને બોલાવ્યા તમે. ઇટ્સ અ પ્લેઝર. ઓકે, થેન્ક યુ.